જ્ઞાન વગરનું જીવન જેવું. શ્રાવણ મહિનામાં એક વખત એક શાલે કર્યો સોમવાર. જો મોણા એકલો પૂજા કરે એવું નહીં મૂળજી મોફા. આ જનાવરોમાં શાલ્ય થયું કે બધો અપ્પા કરે. શ્રાવણ મહિનો છે, લાય બોલ્યો હું એ સોમવાર કરું. શાલ્યું હવે તો આ ઘણા સાધન ને રોડ આયા રાખે એટલે શાલ્યું શિખર ચો હતાણી ખબર જ ના પડી. નકે પેલા તો હોજ પડે અને જોઈએ હેમરાજ ભાઈ હા શું હમી હોજે વાંચી ઉડાડતી ધના ભાઈ. તમે વાપરેલા શાલ્યાના ટવકા જેવી બોલતી અને ચોય ગોતી જડતી. શાલે કર્યો સોમવાર 5 વાગ્યા સુધી ભૂસતો રહ્યો. મંદિરમાં જઈને દર્શન કરી આવ્યા. પછી લાગ્યો શેટે મોય તો કોણ પહેવા દે. નાકામાં હોમાં 10 મણ બેઠો હોય કૂતરો આયો નથી, ફફોડ્યો નથી. શેટે શિવના દર્શન કર્યા. ભોળાનાથને પગે લાજી અને એક થોડી 5 વાગે ભૂખ લાજી પડી. હવે શું કરું? દાડા હોમું તાકે અને એમ કરતા એક વનમાળીની વાડી હતી અને જાવડી નવોળી પડેલી હતી. નવોળીએ થઈને પેઠા પર વાડીમાં અને વાડીમાં પેઠો અને તપાહવા માંડ્યો તો પાકા મતીરો પડ્યો. આવડું એક મતીરું અને ભાલ્યું અને મતીરા કન જઈને ઉભા દારા હોમાં તાચીને એકલો બોલે બલ્યું મેં કર્યો છે સોમવાર અને આવ્યું છે મતીરું. હે દાડો કઈ હાથ મેં આવી ભક્તિ કોમ આવે ભાઈ? દાડો કઈ હાથ મેં લાઈફ સોમવાર ફેર આવશે. જો કા મોચમે આવીને પૂરું કર્યું. તારી જુઓ તો ખરા ઠેઠ પહોંચાવાનું પૂરું કરે. સોમવાર ફેર આવશે કરતન ભર્યો ડૂસો મતીરા ને મતીરું હતું પોસું ભગુ ભાઈ હાફ દેતન આયુરું મુઢામાં આખું વેલણેથી છૂટીને અને દોત પડ્યા ના અડ્યા થયા અને ઘોટવે જઈને ફસાણું પડ્યું. ના જાય આખું કે ના જાય પાછું. અરે શાજ કે હાથો ગોટો વળ્યો. હવે શું કરું? એટલે એક ઠકાને ડાફડાનું ભોથું ઊભું હતું. ડાફડો વાટી લીધેલો ને આનું ભોથું આમ મોટું અને જઈને ભોથે મોઢું આમ લૂહવા મળ્યા કે ડાફડામાં હતો 2 પોખા વાળો બલ્યો કાળિયો વેસું. જેવું મોઢું આમ કે ઓમ લૂસ્યું એવું પેલું વેસું તો આવતા પેલા આવી દીધું. ધાર દે તને ઠણક ઓમ લૂસ્યું બીજી આલી. આ છોડે કોઈને અને પછી મતીરું તો હાફ દઈને વેસુના ટંકે પેઠું પરું પણ વેદના થવા મોડી. તમારે બધા જનાવર કઈડે ને એનાથી ભારે વેદના વેચું નહીં. તે હમું દોડવું ભૂલી ગયો અને બળતરામ અવળું કૂદવા માંડ્યા. અવળું ચીડી કૂદવા માંડ્યા અને ચીડી કૂદતો માળીનો કૂવો હતો. કોઠી વગરનો કો હાંકવાનો ટીકા ભાઈ. હા શું તે દફડંગ દઈને પડ્યા પણ કૂવામાં હોય. અવળો કૂદત કૂવામાં જ પડા કે પડ્યા કૂવામાં અને કૂવામાં પડ્યા ને ઘડીક તો 2 ભોન થઈ ગયા. અસર વાસર પાણી હતું અને પડ્યા પાસે થોડું પાણી અડ્યું. હવા આડી સુસ્તી આવી. વેસુની વેદના થોડી ખસી એટલે ઓમ ઊંસું તાકે કહો આફું તૂટે છે શું? હા જો આઈ હું બેઠી છું. અરે રોમ હવે હોય મારું કોણ હગું થાય એવો વિચાર કરે. વનમાળી આવ્યો અને એને સીધો કોહ જોડ્યો અને કોહ જોડ્યો તાર કોહને ઉપર 4 લાકડા હોય અને કોહ ખડાક કરતો ઠેઠ કૂવામાં આવે અને કૂવામાંથી પાણી ઉપાડે અને સીધો બહાર નીકળે. કોહ તારે કોશી હાંકનારો વનમાળી ઠેઠ જાતો રહે શેટે બળદના એલાણ મોય. હોજમાં પાણી આવે તારે તો કોઈ કોને હોય નહીં. આ જૂના કોહની કોશીની વાતો કરું છું ભાઈ. એ જેવો કોહાયો કૂવામાં ધાફ દઈને એટલે પેલો શાલ હતો હાફ દઈને ઉપર ચડી બેઠા 4 લાકડા ઉપર. કોહ ભરાણો પણ આ ઉપર ચડી ગયો અને કોહ ખડાક કરતો કોહ બારે આવ્યો. બળદ લઈને ધણી જો એલાણમાં અને કોહ હોજમાં ઠલવાનો ને હોજ હોય સીધરો. જેવો હોજમાં ઠલાઈ ટેમે શાલ હાફ દઈને નીકળી જશે તો કૂદીને બહાર પડ્યા. કોશીએ પાળી કોહ મારી બેટી શાલ્યું હવે તો કૂવામાં લેવા મળી. પરુણો લઈને થયો વહે પણ શાલ વાળ્યું ફાડી ગઈ. હરાટ કરતી આવી ઘેર. હવે જોજો એને પાછું ઘર હોય ઊંડું ભોજરામ શાળવો બેઠા પટ કોણ કરે ને શાલ આવી ભર્યા. શાલ ઓમ તાચી શાળવો તાચો કે શાળવો કે શાલ ચો જતા આશી રાત ચો રહીને આવ્યો.
આજ રાતે તમે ચો જતા આખો દાડો ફર્યો રાત આખી ચો કાઢી એટલે સાલ કે છે સાલવા મેં જાણે અજાણે પડી જીતી કૂવામાં તે કૂવામાં રાતજી મારી કે હું ના માનું સાળવા હાસુ બોલ સાળવાને કહેશે શાલ કહેશે સાળવો કે શાલને હાસુ બોલ ચો જીતી કે ભલતા કદી સોમવાર ના કરવો શાલ કે સાળવાન કોઈ દાડો સોમવાર કરવો અને જો સોમવાર કર્યો તો મતીરું ના ખાવું અને જો મતીરું ખાઈ ગયો તો અવળું ના કૂદવું હું અવળી કૂદી પડી કુવા મોહાય એ વાહો મારે કુવામ છો અને કોશીના કોહ ઉપર થઈને નીકળીને ઘેર આવી સાળુઓ કે હું ના મોનું આ વાતને હું ના મોનું હાઈઠ હાથ ઊંડા કુવામ પડે તું નીકળે માનેવાના માટે પુરાવો કરવો પડશે કે શાનો પુરાવો હેડ વાઘ પાહે અને વાઘ એમ કે ઓય હાસી વાત છાલ કુવામ પડી હતી તો હું મોનું તો કે હેડ તાણે વાઘ તૈયાર થયો બરો અને પેલો સાળુઓ તૈયાર થયો હેડ અને શાલે તૈયાર થયો પણ થોડોક આગળ હેડે એટલે સાળુઓ ચીડી લમણો વાળીને કહેશે કે તું કહેશે કે વાઘ પાહે તો પણ તને ખબર છે કોઈ સાળવા વાઘનો ખોરાક છો આપણે જાતા પેલ પંજો મારીને પૂછો એટલે બસવા બદલે સાળવા તારા પાસે કોઈ કળાયું છે એટલે કે હવે મારા કને હો કળાયું છે હો હેડ ગમે એ બારું પાડું નીકળી જા હેડ તો કે હેડ તાણે વળી થોડાક આઘા જાન સાળવો લમણો કરીને કહે છે શાલ વાઘ છે તમારા પાસે એક કળા છે કે નહીં મારા કન તો હો છે ઠીક કે હવે મારા પાસે એક છે તો કે હેડ એક હો ને એક થઈ આયા બે જણાઓ વાઘની બોઢે અને વાઘ બોઢમાં ઊંચો વિચાર કરે છે ભલે ભગવાન ભલે મારા નાથ તું ભૂષાને ખવડાવે ઊંઝાને ખવડાવે હેડતોને ખવડાવે બેઠોને ખવડાવે શાંતિથી ઊંઝો શું જેવો ખોરાક આવે હેડ્યું વાત આવે હેડ્યું વાઘ જાવડી નીકળ્યો બાર આમ પટ કોણ કર્યા એટલે શાલ મરી તો થોડા પાસા પડ્યા શાળવન કે આખો થા તું આદમી છે થા હાકો એટલે આદમી થોડોક આખો થયો સાળો એટલે વાઘ બરોબર બાર આવીને બી ગર્જના કરી ધામ દઈને વાઘ બોલે ને એટલે ગમે એવાની છાતી ભેદાઈ જાય એવો એનો વિકરાળ શબ્દ હોય છે ગર્જના કરી અને ગર્જના કરી સાળવો ટક્કર ના ચાલી જાય ચીડી ડગળી વસૂટી જી ધરડાટ શાલ કે ચમ આમ કરો છો કે પેલી હોકળાયું હતી ની નીકળે હરી તું કાઠી થા તારી નથી નીકળી શાલ આયા મોરી અને શાલ મોરી આઈને કહે છે એ વનના રાજા વાત મોનો મારી આ જંગલનો રાજા કોણ હમ વાઘને લાઈટ થી કહો આ જંગલનો રાજા હું તો કે જો જંગલના રાજા તમે હોય તો જંગલના રાજા તમે હોય તો આ પ્રજાને મારી ખાવાનું હોય અમે ન્યાય કરાવવા આવ્યા છે આ જંગલની પ્રજા અમે છો એટલે કે આ તમે છો તો અમારો ન્યાય કરો ભાગ કે શું ન્યાય છે કે અમારે બચ્ચા બે વર્ષે ત્રણ છે હવે અમારે બેન બનતું નહીં ઘરમાં ઝઘડા પેઠા છે એકે મારવું નહીં હરખા ભાગ પાડી આલો જો શાલનો વિષય જો શાલ ભાગ વિચાર કરે કે ત્રણ બચ્ચો કે આ ત્રણ બચ્ચો મારવાનું એકે નહીં તો કે બચ્ચો ચો સત્ય બોજ મોટ કે હાડો તાણ બતાડો મને બચ્ચો શાળવું મોરી ચીડી વાઘ આવે આ વાઘ લમણો વાળી શાલને કે આવે હેરો તારો ભા હવે શું કે હોકી તો કે તમે કોઈ દાડો એમ કહો કે મને વાઘ કેમ વાઘ થવાનું નામ લેહો શાળવો શું કહેતો હતો મને વાઘ કે બધા ગુના માફ તો કે ના નહીં કહું હું શાળવો રહીશ હું વાઘ થાયો નહીં તો કે હેડો તમે તાર એમ કરતા બોઢે આયા ને બોઢમાં પેહી ગયો શાળવો પેઠે પસે પેઠી ચાલ શાળવો કે બચ્ચો ચિંતા મત કરો હું કાઢું પણ તમે વાઘ થવાનું નામ લેહો તો કે નહીં લેવું નેકલી બહાર ને કહેશે એ વનના રાજા વાઘ હારું થાજો તમારું તમે આયા હોય આયા ને મારા શાળવા આવી છે બુદ્ધિ મારો શાળવો એમ કહેશે કે જિંદગી જીવો એટલી ઘણા ભેગો રહેવો કદી અમારે નોખું પડવું નહીં તો બચ્ચા હુકમ વેસવા વાઘ કે કમાઈ ખોતા કમાઈ ખો વધો આવશે સાહેબ કહેવાનો મિનિંગ શું છે કે ઘરની અંદર જુઓ છે હંપ વગર કોઈ વસ્તુની પ્રગતિ થતી
નથી ભયાળામાં ભાવ રાખો હિત રાખો પાર કર મન ભજનનો વ્યવહાર ધણી તારા નોમનો આધાર ભક્તિ ખેલો ખોડાની હાર માટે સતી રૂપમબાઈ એક ભજનની કડી શું કહે છે એક કડી અરે કોરી કોરી